Kalau mau berulang ini cukup sih maaf, hari ini saya harus cek sih kerjanya guru mau nih mesti baru itu orang dia bisa kalau part now apa nih so tuh kan, apa nih agen, apa ya apa nih agen waktu itu, kemarin coba nih apa page number 37, coba kerjanya agen, gitma kurta sabdo laku, siapa yang lucu ya, kerjanya agen gitma kurta sabdo laku, apa nih agen sekali sih kiki agen bilang hari mandra kuri पर्ती उपाव उपचार वन छोको चोया करे बुढियो सरदार निकाले सीखी गया ये उपर्ती जा उपता शब्द पूर्वाना छे भैया शुभ खाली जगह आ गई छे ने तो छे वांदरा टोळी खाली जगह उपा हु भैया शुभ आवशे तो वडला डाळे वांदरा टोळी करती उपा हु भैया शुभ आवशे भैया आवशे वडला डाळे सु आवियो वडला डाळी वांदरा टोळी अहींया शुं आवशे करती उभा ऊंचो शब्द पूरता शब्द पुराई गया वडला डाळी वांदरा टोळी करती उभा ऊ पछी शुं छे छानो मान अहींया खाली जगह आपे करू थईने खाली जगह तो हवे खाली जगह मां शुं लखवानुं छे छानो मुनु छानो मानु जोया करू थईने छुपा Chuchuanshaya chanu manu chuya karu thaini chupa chu chuche chokai bani gai chanu manu chuya karu thaini chupa chu avanya chuche e khali jagya budhyo e vanar nu khali jagya હવે આપણે સે કુર્તા શબ્દ આવેલો છે તો આપણે આવ્યો પંક્તિમાં કુર્તા શબ્દ પૂરી નીકાળે પંક્તિ પૂરી કરવાની છે અહીંયા શું આવશે એક એક મોટો બુઢિયો એ વાનરનો એ ખાલી જગ્યામાં શું આવશે સરદાર તો એક મોટો બુઢિયો એ વાનરનો સરદાર શું આ હવે પંક્તિ દે एक मोटो बुढियो ए वानर नो सरदार अशु छे एनी खाली जग्या नाना मोटा खाली जग्या खाली जग्या 10 12 अशु छे અહીંયા એની પછી અહીં શું આવશે તો એની પાછળ નાના મોટા વાંદરા છે 10 12 શું આવશે તો એની પાછળ नाना मोटा वांदरा छी वांदरा छी दस बा जो काय बोलते करते एनी पाचळ नाना मोटा वांदरा छी दस बा जो आता आपण कुत्ता शब्द काही पण न करया जो आपण गीत बोले वडला डाळे वांदरा टोळ करती रूपा हु छानो मानो जोया कर थईने छुपा छु एक मोटो बुढियो ए वानर नो सरदार एनी पाछळ नाना मोटा वांदरा छे 10 12 અહીં કાવ્ય કાવ્ય પંક્તિ પૂરી થઈ હવે આપણે આગળ વધીશું હવે તમારી ચોપડીમાં બળિયા બિંબિસે પાઠ આપેલું છે આપણે સમજાવું છું હવે જો હસ્તિનાપુર નામે નગર શું હતું નગરનું નામ શું હતું હસ્તિનાપુર હસ્તિનાપુર નામે એક નગર હતું આ નગરમાં 105 રાજકુમારો રહેતા હતા કેટલા રાજકુમારો રહેતા હતા 105 રાજકુમારો રહેતા હતા 5 પાંડવો અને 100 કૌરવો હવે કયું નગર હતું હસ્તિનાપુર નામનું નગર હતું તેમાં કેટલા પાંડવો અને કેટલા રાજકુમારો રહેતા હતા 105 રાજકુમારો રહેતા હતા તેમાં 5 પાંડવો હતા અને 100 કૌરવો હતા નાના મોટા રાજકુમારો ખાય પીવે અને રમ્યા ને મજા કરે હવે શું નાના મોટા રાજકુમાર બધા હોય એટલે બધા એક સાથે ખાય પીવે અને રમે એકવાર પાંચેય પાંડવો બગીચામાં રમતા હતા એટલામાં દુર્યોધન એના તેના નવમાં ભાઈઓ આવ્યા અને દુર્યોધન અને તેના બીજા ભાઈઓ અને પાંડવો જરાય ન ગમે હવે દુર્યોધનને કેટલા ભાઈ છે 100 ભાઈ છે અને પાંડવો નહીં 5 પાંડવો છે તો હવે દુર્યોધન અને એના ભાઈઓને પાંડવો જરાય ન ગમે તો તે બધા ક્યાં રમતા હતા બગીચામાં રમતા હતા તો ત્યાં દુર્યોધન આવી અને બીજા પાંડવો સાથે આવીને જરાય ન ગમે એમાં એમાં ભીમ માટે તો કૌરવના મનમાં બહુ ઊંખી હતી કૌરવો હંમેશા પાંડવોને હેરાન કરવાની તક શોધતા હતા કૌરવો હતા
વિભીષણ કેવી રીતના થાય એ તક શોધતા હતા. એક દિવસની વાત છે, દુર્યોધન પાંડવોને કહે ચાલો ભેગા મળીને રમીએ. દુર્યોધન પાંડવોને શું કહે છે કે ચાલો આપણે ભેગા મળીને રમીએ. તો કયો રમત રમવાની? કહેતું આમલી પીપળી રમીએ. ભીમ અને અર્જુન તો રમવાની ના પાડે. ભીમ અને અર્જુન શું કહે છે? એ દુર્યોધન સાથે રમવાની ના પાડે છે. પરંતુ યુધિષ્ઠિ કહે હા ચાલો આપણે સાથે રમીએ. હવે યુધિષ્ઠિ છે એમ એમ કહે છે કે ચાલો આપણે બધા સાથે રમીએ. યુધિષ્ઠિની વાત બધા પાંડવો માની. એટલે યુધિષ્ઠિની વાત બધા પાંડવો માની અને રમવાનું શરૂ કર્યું. કૌરવોએ તો એવું વિચાર્યું કે ભીમ ઉપર દાવ આવે, આપણે ઝાડ ઉપર ચઢી જશું અને ઝાડીઓ ભીમ તો ઝાડ ઉપર ચડશે નહીં અને મજા આવશે. હવે આમલી પીપળીની રમતમાં શું હોય? ઝાડ ઉપર ચડવાનું હોય. તો દુર્યોધન શું કહે કે આપણે ઝાડીઓ ભીમ છે એની ઉપર દાવ આવે. તો દાવ આવે એટલે ઝાડ ઉપર ચડી જાય તો આપણે ઝાડીઓ ભીમ તો કંઈ ઝાડ ઉપર ચડી શકવાનું નથી એટલે મજા આવશે. તો ભીમ ઉપર દાવ આવે. ભીમે તો આંખો બંધ કરી અને ગણવાનું ચાલુ કર્યું. ભીમે શું કર્યું? આંખો બંધ કરીને આમલી પીપળીની રમતમાં આંખો બંધ કરીને રમવાનું ચાલુ કર્યું. એક બે ત્રણ ચાર દસ અગિયાર બાર વીસ પચીસ પચાસ એંસી નેવું એકાણું અઠાણું નવ્વાણું એસો એમ અંક બોલવા માંડ્યું. એક બે ત્રણ ચાર એવી રીતના અંક બોલવા માંડ્યું. આંખ ઉગાડીને જોયું તો કોઈ જોવા ન હતું. એને ભીમે શું કર્યું? તે પેલા ગણવા માંડ્યો અને આંખ ઉગાડીને જોયું તો ત્યાં કોઈ ન હતું. દુર્યોધન અને બીજા પાંડવો તો ઝાડ પર બેસીને હસતા હતા. દુર્યોધન અને બીજા પાંડવો ક્યાં હતા? ઝાડ પર બેસી ગયા અને ત્યાંથી હસતા હતા. ભીમ ઝાડ નીચે ગયો અને કૌરવો ભીમને ખીચવા માંડ્યા. બધા દુર્યોધનને બધા સો કૌરવો તે ક્યાં ચડી ગયા હતા? ઝાડ પર ચડી ગયા હતા. તો ભીમ ત્યાં ઝાડ પાસે આવી અને જોયું નીચે ઝાડ. ભીમે ઝાડ નીચે ગયો અને કૌરવોને ભીમની ખીચવા માંડ્યા. ઝાડીઓ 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 ભીમ ઝાડ પર ચડશે કેમ? દુર્યોધનને બધા એને ખીજવા માંડ્યા. કારણ કે ભીમ તો બહુ જ ઝાડ હતું. એ શું કહેતો હતો કે આ ઝાડીઓ ઝાડીઓ ઝાડ ઉપર કેવી રીતના ચડશે? તો આમલી પીપળીનો દાવ દેવા આપણને એ અડશે કેમ? આમલી પીપળીનો દાવ દેવો હોય તો એકા બીજાને અડવીને તો જ આઉટ થાય. તો આ બધા તો ઝાડ પર ચડી ગયા તો એ આપણને અડે તો આઉટ થાય ને. એટલે કે તો આ એ ઝાડ ઉપર ચડશે કેમ ને આપણને અડશે પણ કેમ? ભીમને તો વિચાર પડ્યો વાત તો સાચી છે, હું તો ઝાડ પર કેવી રીતે ચડું? ત્યાં તો કૌરવ ફરીથી બોલ્યો. ભીમને તો શું થયું? વિચાર આવ્યો. ભીમ વિચારવા માંડ્યો ત્યાં તો વાત તો સાચી છે, હું તો ઝાડ પર કેવી રીતના ચડું? હું તો ચડ્યો છું. કૌરવોને તો હું ઝાડ પર કેવી રીતે ચડીશ? કૌરવો તો ફરીથી બોલ્યા કોઈના ટેકે ચડશે તો પણ ફેરો પગળ જશે. કૌરવો શું કહે છે કે હવે ઝાડ છે, ઝાડનો ટેકો ગમે તેનો ટેકો લે તો તે ફેરો પગળ જશે. ઝાડની ડાળી લે તો પગ મૂકશે તો ડાળી સાથે નીચે પડશે. ભીમને તો બહુ ગુસ્સો આવ્યો, જોરથી બૂમ પાડી અને એના મોટા અવાજથી એક બે તો કૌરવો ધ્રુજવા લાગ્યા. ભીમને તો આવી રીતના બધા કે ઝાડીઓ ને ભીમ ઝાડ પર ચડી નહીં કે એવું બધું કે એને ગુસ્સો તો આવે ને, એને બહુ ગુસ્સો આવ્યો. એ જોરથી શું કર્યું? બૂમ પાડી અને મોટા અવાજે કર્યું. એક બે કૌરવો તો મોટો અવાજ કર્યો એટલે એક બે કૌરવો તો ત્યાં તો ઝાડ પર ધ્રુજવા મળ્યા. ભીમે તો પોતાનો હાથી જેવો પગ પછાડ્યો. ભીમનો પગ કેવો હતો? હાથી જેવો. જોરથી પછાડ્યો, ધરતી ધ્રુજી બે ત્રણ કૌરવો તો ઓ મારે કરીને નીચે પડ્યા. હવે શું છે? ભીમે તો જોરથી પગ પછાડ્યો, હાથી જેવો પગ હતો તે જોરથી પછાડ્યો તો ધરતી આખી ધ્રુજવા મળી અને બે ત્રણ કૌરવો તો ઝાડ પરથી નીચે પડી ગયા. ઓ મારે કરીને નીચે પડ્યા. ભીમ હજી પણ ગુસ્સામાં જ હતું કારણ કે દુર્યોધન અને દુશાસન તો હજી ઝાડ પર જ હતા. બે ત્રણ કૌરવ નીચે પડી ગયા પણ દુર્યોધન અને દુશાસન તો ઝાડ પર જ હતા. ભીમને તો હજી ગુસ્સો જ હતો. ભીમને તો ખીચવતા હતા. ગુસ્સામાં ને ગુસ્સામાં ભીમે તો ઝાડના ત્રણને જોરથી મૂકો માર્યો. શું કર્યું? ગુસ્સામાં ને ગુસ્સામાં તેણે શું કર્યું? ઝાડને છે ને જોરથી આમ મૂકો માર્યો. આખું ઝાડ તો ધ્રુજવા માંડ્યું. ચાર પાંચ કૌરવ હતો, ચાર પાંચ કૌરવો તો મરી ગયા. ઓ મારી બોલતા નીચે પટકાયા. હવે ઝાડને જોરથી મૂકો માર્યો એટલે આખું ઝાડ શું કરવું ને ધ્રુજવા મળ્યું એટલે ચાર પાંચ કૌરવો તો મરી ગયા અને ઓ મારી બોલતા નીચે પટકાયા. આ જોઈને ભીમને તો યુક્તિ સૂજી. એણે તો ઝાડના થડને બાથમાં પકડી અને જોરથી હલાવવા માંડ્યો. હવે ભીમે શું કર્યું? એની એક યુક્તિ સૂજી ગઈ કે આ ઝાડ છે, આ ઝાડનું થડ હોય અને આ બાથમાં પકડી લીધું અને જોરથી મતલબ હલાવવા માંડ્યું. જોરથી હલાવવા માંડ્યું અને શરૂ કર્યું આખું ઝાડ હિલોડા લેવા માંડ્યું. ઝાડ હલાવવાથી દુર્યોધન અને દુશાસન ઝાડ હલાવવાથી દુર્યોધન અને દુશાસન
વૃક્ષાસન અને બાકીના બધા જ કરોડો ઝાડ પરથી નીચે પડ્યા. હવે શું છે, તેને ઝાડના થડને ખૂબ હલાવી એટલે બધા ઉપરથી ઝાડ પરથી બધા નીચે ટપોટપ પડી ગયા. દુર્યોધનને તો ઊંધે માથે પડ્યું અને ભીમ તેને દુર્યોધનને અડી ગયું. દાવ દુર્યોધન પર આવી ગયો અને ભીમ ખુશ થયો. હવે શું છે, દુર્યોધન તો ઉપરથી ઝાડ ઉપરથી નીચે પડ્યો, કેવી રીતના ઊંધે માથે પડ્યો, તો દુર્યોધન ભીમ ઉપર દાવો કર્યો તો દુર્યોધનને એટલે ભીમ દુર્યોધનને પડી ગયો એટલે દાવ દુર્યોધન ઉપર આવી ગયો અને ભીમ ખુશ થયો. પછી આટલું તમારી સ્વાધ્યાય પોથીમાં પેજ નંબર 63 તમારી સ્વાધ્યાય પોથીમાં પેજ નંબર 63 પૂર્ણ કરો. જય શ્રી કૃષ્ણ.